સ્વાગત છે આપ સૌનું. આશા રાખું છું કે આપ સૌ મજામાં હશો. આજે આપણે શરૂ કરશું ધોરણ 12 નું પ્રકરણ નંબર 2, સપુષ્પ વનસ્પતિઓમાં લિંગી પ્રજનન. દોસ્તો આપણે જાણીએ છીએ કે વનસ્પતિઓ છે એ લિંગી પ્રજનન માટે પુષ્પ ઉત્પન્ન કરે. હવે આમ જુઓ તો આપણે સૌ નસીબદાર છીએ. નસીબદાર એટલા માટે કે વનસ્પતિ છે પુષ્પો ઉત્પન્ન કરે છે અને વિવિધ પ્રકારના પુષ્પોના રંગ સુગંધ એ બધાથી આપણને ઘણી બધી ખુશી મળે છે. જરા વિચારો, જો આ દુનિયામાં પુષ્પો ના હોત તો આપણે કેટલું બધું મિસ કરત. પણ એવું નથી કે પુષ્પો છે આપણી ખુશી માટે વનસ્પતિ ઉત્પન્ન કરે છે. ના, પુષ્પો છે એ આવૃતબીજધારી વનસ્પતિઓનું લિંગી પ્રજનન માટેનું અંગ છે. પણ હા, એ આકર્ષક અંગ જરૂરથી છે. એટલે આપણે કહી શકીએ કે પુષ્પ છે એ આવૃતબીજધારીઓનું એક આકર્ષક અંગ છે. અને એના આકર્ષણથી તો આપણે સૌ પરિચિત છીએ કે સરસ મજાના સુંદર સુંદર પુષ્પો હોય વિવિધ વનસ્પતિઓમાં, અલગ અલગ રંગના, અલગ અલગ દેખાવના, જુદી જુદી સુગંધ ધરાવતા પુષ્પો હોય અને પુષ્પોનું આપણને સૌને આકર્ષણ હોય. અને પુષ્પો આટલા આકર્ષક છે માટે જે પ્રાચીન સમયથી આપણી સંસ્કૃતિ સાથે વણાયેલા છે, માનવ જીવન સાથે પુષ્પો સંકળાયેલા છે. જો આપણે જાણીએ છીએ કે પુષ્પો છે એ આપણને સૌંદર્યલક્ષી, પછી સુશોભન, ધાર્મિક રીતે સામાજિક રીતે અને સાંસ્કૃતિક રીતે ઉપયોગી છે. જો સામાન્ય વાત કરો તો સૌંદર્યલક્ષી એટલે સાજ શણગારમાં પ્રાચીન સમયથી લોકો પુષ્પોનો ઉપયોગ કરતા આવે છે. સુશોભન માટે આપણે કોઈ પણ ફંક્શન કે પાર્ટી હોય તો એમાં સુશોભન માટે પુષ્પોનો ઉપયોગ કરીએ. ધાર્મિક રીતે પૂજા અર્ચના વગેરેમાં આપણે જુદા જુદા પ્રકારના પુષ્પોનો ઉપયોગ કરીએ છીએ. સામાજિક રીતે કોઈ વ્યક્તિનું સન્માન કરવું હોય તો આપણે એને પુષ્પો આપીને સન્માન કરીએ છીએ. સાંસ્કૃતિક રીતે તો આપણા તહેવારોમાં અને રીતિ રિવાજોમાં પણ ઘણા બધા પુષ્પો સંકળાયેલા છે. અને આ બધું એટલા માટે છે કે પુષ્પો છે એ આકર્ષક છે અને એના આકર્ષણ ને કારણે જ આપણે પુષ્પોનો આવો વિવિધ પ્રકારે ઉપયોગ આપણા જીવનમાં કરતા હોઈએ. અને એનાથી આગળ જાઓ તો પુષ્પો છે એ જુદી જુદી લાગણીઓ વ્યક્ત કરવા માટે પણ ઉપયોગી છે. જેમ કે પ્રેમ, વાલ, હેત, ખુશી, દુઃખ એ બધી લાગણીઓ વ્યક્ત કરવા માટે પણ આપણે પુષ્પોનો ઉપયોગ કરતા હોઈએ છીએ. પણ હા, એટલું ચોક્કસ કે ભલે પુષ્પો છે માનવ જીવન સાથે વણાયેલા છે પણ વનસ્પતિએ આ બધા હેતુઓ માટે પુષ્પો ઉત્પન્ન નથી કરતી. વનસ્પતિ છે એ પુષ્પો ઉત્પન્ન એટલા માટે કરે છે કે પુષ્પ આવૃત બીજધારીઓનું આકર્ષક અંગ તો છે પણ વધારામાં આપણે આમ કહી શકીએ આકર્ષક લિંગી પ્રજનન અંગ છે. એટલે કે વનસ્પતિઓ લિંગી પ્રજનન માટે પુષ્પો ઉત્પન્ન કરે છે અને એ લિંગી પ્રજનન માટે પુષ્પો ઉત્પન્ન કરે છે તો પછી આપણા માટે અહીંયા મહત્વની ચર્ચા એ છે કે પુષ્પ દ્વારા વનસ્પતિ કેવી રીતે લિંગી પ્રજનન કરે અને પુષ્પમાં કેવી રીતે જન્યુઓનું નિર્માણ થાય, ફલન થાય, એમાંથી ફલિતાંડ અને બીજ કે ફળનો વિકાસ કેવી રીતે થાય એ બધી ચર્ચા આપણે આપણા પ્રકરણ નંબર 2 સપુષ્પ વનસ્પતિઓમાં લિંગી પ્રજનનમાં કરશું.
ओके दोस्तों, चैप्टर में आगळ वधता पहेला आपणे लाक्षणिक पुष्पनी रचनाने थोड़ी याद करी दे। आम तो आपणे धोरण 11 ना प्रकरण नंबर 5 मां लाक्षणिक पुष्प अने तेना भागो जोईया, पण हवे ए बधुं तो आपणे वर्षो पहेला भणी गया, तो थोड़ुं के एने पाछुं ताजुं करी लईए के लाक्षणिक पुष्प केवुं होय अने एनी रचना केवी होय। तो शरूआत करीए तो पुष्पमां सौथी नीचे एक आवो पुष्पाक्ष होय, मोटा भागना पुष्पोमां नीचे आवो जे दांडी जेवो भाग होय एने आपणे कहीशुं पुष्पाक्ष। अने पुष्पाक्षना बे भागो छे, आ दंड जेवा भागने कहीशुं पुष्पदंड, अने पुष्पदंडनी उपरना आ फूलेला भागने कहीशुं पुष्पासन। पुष्पदंड अने पुष्पासन वाला आखा भागने आपणे कहीशुं पुष्पाक्ष। तो पुष्पमां आवो एक पुष्पाक्ष होय, पुष्पाक्षमां बे भाग होय, पुष्पदंड अने पुष्पासन। पुष्पासनની ઉપર જ પુષ્પના બધા ભાગો ગોઠવાયેલા હોય। આપણે જાણીએ છીએ પુષ્પમાં ચાર ચક્ર હોય, સૌથી બહારથી લઈએ તો વજ્ર ચક્ર, દલ ચક્ર, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર જોઈએ। એક પછી એક ચક્રોની વાત કરીએ તો આ સૌથી બહારનું ચક્ર છે, વજ્ર ચક્ર। વજ્ર ચક્ર છે એ વજ્ર પત્રોથી બનેલું હોય, અને વજ્ર ચક્રનું કાર્ય શું છે તો કે કલિકા અવસ્થામાં પુષ્પનું રક્ષણ કરે। આપણે જાણીએ કે પુષ્પ જ્યારે કલિકા સ્વરૂપે હોય તો એની ઉપર આમ લીલા રંગના વજ્ર પત્રો બીડાયેલા હોય, તો એ રીતે એ કલિકા અવસ્થામાં પુષ્પનું રક્ષણ કરશે। એની અંદરનું ચક્ર છે દલ ચક્ર, દલચક્ર છે એ દલપત્રોથી બનેલું હોય, અને દલપત્રોને આપણે સરળ શબ્દોમાં પાંખડીઓ એવું પણ કહીએ। પુષ્પની પાંખડી છે એ શું છે તો કે પાંખડી છે એ દલપત્રો છે, અને આપણે જાણીએ છીએ કે દલપત્રો કે પાંખડીઓ છે રંગીન, સુગંધિત અને આકર્ષક હોય છે। તો બીજું ચક્ર છે દલચક્ર, એની અંદર તરફ આવેલું ત્રીજું ચક્ર છે પુંકેસર ચક્ર। પુંકેસર ચક્રના એકમોને પુંકેસરો કહીએ। પુંકેસર છે એ નર પ્રજનનનો અંગ છે, કારણ કે એમાં પરાગરજ ઉત્પન્ન થશે અને પરાગરજની અંદર નરજન્યુ ઉત્પન્ન થશે। ચોથું અને સૌથી અંદરનું ચક્ર હોય તો એ છે સ્ત્રીકેસર ચક્ર।
આમ લાક્ષણિક પુષ્પમાં ચાર ચક્ર હોય, સૌથી બહાર વજ્ર ચક્ર જે વજ્રપત્રોનું બનેલું અને રક્ષણાત્મક છે, એનાથી અંદર દલ ચક્ર જે દલપત્રો એટલે કે પાંખડીઓનું બનેલું હોય, રંગીન અને આકર્ષક હોય અને પરાગનયન માટે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે, એનાથી અંદર છે પુકેસર ચક્ર જે પુકેસરોથી બનેલું હોય અને નર પ્રજનન અંગ છે, એનાથી અંદર હોય સ્ત્રીકેસર ચક્ર જે સ્ત્રીકેસરોથી બનેલું અને માદા પ્રજનન ચક્ર છે। ओके पुष्पना चार चक्रों ना पण आपणे बे प्रकारो पड़ी गया। आ बे चक्रों के जे प्रजनन मां सीधो भाग नथी लेता एने आपणे कहेशुं सहायक चक्रों, वज्र चक्र अने दल चक्र जे प्रजनन मां सीधो भाग नथी लेता एने कहेशुं सहायक चक्रों। जे आ बन्ने चक्रों स्त्रीकेसर चक्र अने पुकेसर चक्र के जे नरजन्यु અને માદા જન્યુ ઉત્પન્ન કરે છે અને પ્રજનનમાં સીધો ભાગ લે છે તો એને આપણે પ્રજનન ચક્ર અથવા તો મુખ્ય ચક્ર કહીશું। તો પુષ્પના ચાર ચક્રોને પણ આપણે બે ભાગમાં વહેંચી શકીએ, વજ્ર ચક્ર અને દલ ચક્ર સહાયક ચક્રો છે, જ્યારે પુકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર મુખ્ય ચક્રો કે પ્રજનનીય ચક્રો છે। તો આમ પુષ્પની આ સામાન્ય રચના આપણે ધોરણ 11 ના પ્રકરણ નંબર 5 ની અંદર ભણી ગયા મિત્રો। વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિમાં પુષ્પો કેવી રીતે ઉત્પન્ન થાય એની થોડીક વાત કરીએ। આપણે જાણીએ છીએ કે મોટા ભાગની વનસ્પતિઓ છે એ ચોક્કસ સમયે અને ચોક્કસ સ્થાને જ પુષ્પો ઉત્પન્ન કરે, કોઈકમાં અગ્રીય એટલે કે શાખાની ટોચ ઉપર પુષ્પો આવતા હોય, કોઈકમાં કક્ષીય એટલે પર્ણની કક્ષામાંથી પુષ્પો ઉત્પન્ન થતા હોય, કોઈકમાં એક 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 છૂટા છૂટા પુષ્પો આવતા હોય, કોઈક વનસ્પતિમાં એક મોટા પુષ્પ વિન્યાસમાં ઘણા બધા પુષ્પો એક સાથે આવતા હોય, કોઈક વનસ્પતિઓ છે એ સતતપણે પુષ્પો ઉત્પન્ન કરતી હોય, કોઈક ચોક્કસ ઋતુમાં પુષ્પો ઉત્પન્ન કરતી હોય। તો આ બધી પ્રક્રિયાનું નિયંત્રણ કેમ થાય? તો કે એ પ્રક્રિયાઓનું નિયંત્રણ છે એ સામાન્ય રીતે અંતઃસ્ત્રાવ અને પ્રકાશ અવધિના આધારે થતું હોય। વનસ્પતિમાં પુષ્પો ઉત્પન્ન થાય એ પહેલા જ એ સુનિશ્ચિત થઈ જાય કે જે કલિકાઓ છે એ પુષ્પમાં ફેરવાશે। તો આમ ક્લોરિજન જેવા ચોક્કસ અંતઃસ્ત્રાવોની અસરને લીધે જે કલિકાઓ છે એ પુષ્પીય પ્રવર્ધોમાં ફેરવાઈ જાય અને પછી એ પુષ્પીય પ્રવર્ધોમાંથી કાં તો પુષ્પ અથવા તો આખો પુષ્પ વિન્યાસ ઉત્પન્ન થતો હોય છે। તો વનસ્પતિમાં આપણે કહી શકીએ કે અંતઃસ્ત્રાવી અને રચનાત્મક ફેરફારોના આધારે પુષ્પ સર્જન પ્રેરાય। ઓકે, હવે પુષ્પ દ્વારા થતા લિંગી પ્રજનનની વાત કરીએ તો પ્રકરણ નંબર 1 માં આપણે લિંગી પ્રજનનની ઘટનાના 3 તબક્કા ભણી ગયા, પૂર્વ ફલન ઘટનાઓ, ફલન અને પશ્ચ ફલન। અહીંયા પણ એ જ ક્રમમાં આખી પ્રક્રિયાનો આપણે અભ્યાસ કરશું। તો પહેલા પૂર્વ ફલન ઘટનાઓની વાત કરીએ તો પૂર્વ ફલનમાં કઈ કઈ રચનાઓ અને ઘટનાઓનો સમાવેશ થાય એનો આપણે એક આછો ખ્યાલ મેળવીએ। જો પૂર્વ ફલન ઘટનાઓમાં જન્યુ જનન અને જન્યુ વહન એમ બે ભાગ આપણે પાડતા, પૂર્વ ફલનના બે તબક્કાઓ આપણે ભણતા, અહીંયા એ જ પ્રમાણે આપણે બે તબક્કાઓ જોઈએ। પહેલા જન્યુ જનન એટલે નર જન્યુ અને માદા જન્યુની ઉત્પત્તિની વાત કરીએ। ઓકે, તો સૌથી પહેલા પુષ્પમાં પુંકેસર હોય, પુંકેસરની અંદર લઘુ બીજાણુ ધાની હોય અને લઘુ બીજાણુ ધાનીમાં
लघु बीजाणु एटले के परागरज उत्पन्न थाय। अने आ लघु बीजाणु के परागरज नी अंदर उत्पन्न थशे बे नरजन्यु। सौथी पहला जन्यु जनन मां नरजन्यु जनन एटले के नरजन्यु नी उत्पत्ति जोईशु केवी रीते थशे। तो के पुकेसर नी अंदर लघु बीजाणु धानीओ हशे, लघु बीजाणु धानी मां परागरज एटले के लघु बीजाणु उत्पन्न थशे अने लघु बीजाणु नी अंदर बे नरजन्यु उत्पन्न थशे। मादा जन्यु जनन जोईए तो मादा प्रजनन अंग छे स्त्री केसर, त्रिकेसर ना बीजा शयमां आवेला अंडको अंडकोनी अंदर होय महाबीजाणु, अने महाबीजाणु द्वारा उत्पन्न थाय मादा जन्यु। ताम परागरजनी अंदर नरजन्यु उत्पन्न थशे, ज्यारे बीजाशयमां आवेला अंडकनी अंदर मादा जन्यु उत्पन्न थशे। तो आ थई जन्यु जननी वात। हवे बीजो तबक्को जोईए जन्यु वहन। तो नरजन्यु सहितनी आ परागरज छे ए स्त्रीकेसरना परागाशन सुधी वहन पामे, जेने आपणे पराग नयन कहीया। અને પરાગ નયન પછી પરાગરજ નું અંકુરણ થાય, પ્રકરણ નંબર 1 માં આપણે આ ચર્ચા કરી ગયા કે પહેલા પરાગ નયન થાય એટલે નરજન્યુ સહિત પરાગરજ છે સ્ત્રી કેસરના પરાગાશન ઉપર પહોંચે, અને પછી પરાગરજ નું અંકુરણ થાય એટલે પરાગરજ માં રહેલા નરજન્યુઓ છે એ અંડકના માદા જન્યુ સુધી પહોંચે। તો આમ આ બે તબક્કામાં જન્યુ વહન થાય। તો આ રીતે નરજન્યુની ઉત્પત્તિ કેવી રીતે થશે? તો કે પુકેસરના પરાગાર સોરી પુકેસરના પરાગાશયમાં લઘુ બીજાણુ ધાની હોય, લઘુ બીજાણુ ધાનીમાં પરાગરજ એટલે કે લઘુ બીજાણુ ઉત્પન્ન થાય અને એ લઘુ બીજાણુમાં બે નરજન્યુ ઉત્પન્ન થાય। એવી જ રીતે સ્ત્રી કેસરના બીજાશયમાં અંડકો હોય, અંડકની અંદર મહાબીજાણુ ઉત્પન્ન થાય અને મહાબીજાણુ દ્વારા मादा जन्यु उत्पन्न थाय। तो आ जन्यु जनन नी वात थई, अने त्यार पछी आपणे वात करशुं जन्यु वहन मां। जन्यु वहन मां मुख्यत्वे पराग नयन अने एना विविध प्रकारो अने परागरजना अंकुरणनी चर्चा करशुं। तो पूर्वफलन घटनाओ अने रचनाओमां आपणे अहींया थोड़ो विस्तारथी अभ्यास करशुं मित्रो, अने ए अभ्यास छे ए आ प्रमाणेनो हशे। સૌ પ્રથમ પૂર્વફલન રચનાઓ અને ઘટનાઓમાં આપણે નરજન્યુ જનન સુધી જઈશું, પણ એ પહેલા આ ટૂંકો ક્રમ યાદ રાખી લ્યો કે જે હમણાં થોડી વાર પહેલા આપણે ભણ્યા કે નરજન્યુ કેવી રીતે ઉત્પન્ન થાય। તો કે પુકેસર હોય, પુકેસરમાં પરાગાશય હોય, પરાગાશયમાં લઘુ બીજાણુ ધાનીઓ આવેલી હોય અને લઘુ બીજાણુ ધાનીની અંદર લઘુ બીજાણુ માતૃકોષો, એ લઘુ બીજાણુ માતૃકોષોનું અર્ધીકરણ થઈ અને પરાગરજ એટલે કે લઘુ બીજાણુ ઉત્પન્ન થાય અને પછી એ પરાગરજની અંદર નરજન્યુઓ ઉત્પન્ન થશે। તો પહેલા તો આ રચનાઓનો જે ટૂંકો ક્રમ છે એ યાદ રાખો કે કોના પછી કોણ ઉત્પન્ન થાય અને કોનામાંથી કોણ ઉત્પન્ન થાય, કે દાખલા તરીકે લઘુ બીજાણુ માતૃકોષો ક્યાં હોય અને એમાંથી લઘુ બીજાણુ કે પરાગરજ કેવી રીતે ઉત્પન્ન થાય। તો કે લઘુ બીજાણુ માતૃકોષો પુકેસરના પરાગાશયની અંદર હોય અને એના અર્ધીકરણથી લઘુ બીજાણુ એટલે પરાગરજ ઉત્પન્ન થશે। તો સૌથી પહેલા એક ટૂંકો ક્રમ આપણે મગજમાં રાખશું જેથી કરીને આખી પ્રક્રિયા સમજવામાં આપણને સરળતા રહે। પૂર્વફલન રચનાઓ અને ઘટનાઓમાં સૌથી પહેલા આપણે જોઈશું પુકેસર।
तो पुंकेसर छे ए नर प्रजनन अंग छे। नर प्रजनन अंग एटला माटे के पुंकेसर छे ए परागरज उत्पन्न करे अने परागरज द्वारा नर जन्यु उत्पन्न थाय छे, एटला माटे आपणे एने नर प्रजनन अंग कहीशुं। एक लाक्षणिक पुकेसर की बात करिए तो लाक्षणिक पुकेसर की रचना में मुख्यत्वे बे भागो होय। आ टोचनो जे फूलेलो भाग छे ए छे परागाशय, અને નીચેનો આ લાંબો તંતુમય ભાગ છે એને કહેશું તંતુ। તો પુકેસરના મુખ્ય બે ભાગો આપણે ગણાવી શકીએ, પરાગાશય અને તંતુ। હવે તંતુની વાત કરો તો તંતુનો આ નિકટવર્તી છેડો છે, નીચેનો છેડો છે એને આપણે કહીશું નિકટવર્તી છેડો। અને આ છેડાને કહીશું દૂરસ્થ છેડો। તો નિકટવર્તી છેડો છે તંતુનો એ સામાન્ય રીતે પુષ્પાશન સાથે કે દલપત્ર સાથે જોડાયેલો હોય, ક્યાં જોડાયેલો હોય પુષ્પાસન કે દલપત્ર સાથે આ નિકટવર્તી છેડો જોડાયેલો હોય। જ્યારે દૂરસ્થ છેડો તો કે આપણે જોઈ શકીએ કે આ દૂરસ્થ છેડો છે એ પરાગાશય સાથે જોડાયેલો છે। તો આમ તંતુના બંને છેડાઓ, નીચેના છેડાને આપણે નિકટવર્તી છેડો કહીએ, ઉપરના છેડાને આપણે દૂરસ્થ છેડો કહીએ। પુકેસરમાં બે ભાગો આપણે કીધા, તંતુ અને પરાગાશય। એમાંથી વધારે અગત્યનો ભાગ હોય તો પરાગાશય, કારણ કે પરાગાશયમાં જ આગળ પરાગરજ ઉત્પન્ન થશે। તો આ પુકેસરની સામાન્ય રચના થઈ કે એમાં પરાગાશય અને તંતુ એમ બે ભાગો હોય। તો પુકેસરમાં રચના આપણે જોઈ, હવે પુકેસરોની સંખ્યાની વાત કરીએ। તો જુદા જુદા પુષ્પોમાં પુકેસરોની સંખ્યા છે એ એક થી લઈ અને અસંખ્ય સુધીની હોઈ શકે। ઉલ્ફિયા જેવા ઘણા પુષ્પો છે એમાં એક જ પુકેસર હોય, જ્યારે ગુલાબ કે એવા પુષ્પો છે તો એમાં અસંખ્ય પુકેસરો હોઈ શકે। સંખ્યા પછી પુકેસરોના કદની વાત કરીએ તો પુકેસરના કદમાં પણ વૈવિધ્ય જોવા મળે। જુદા જુદા પુષ્પોના પુકેસરો જુઓ તો એ એકદમ નાનાથી લઈ અને ઘણા બધા લાંબા જોવા મળે। ઉલ્ફિયા જેવી વનસ્પતિ છે તો એના પુકેસરો સોયની અણી જેટલા નાના હોય અને માઇક્રોસ્કોપ સિવાય એ જોઈ પણ ન શકાય। ત્યારે ચતુરા કે બીજી ઘણી વનસ્પતિઓ છે કે જેના પુકેસરો 5-6 ઇંચ કે એનાથી વધારે લાંબા હોય। તો આમ પુકેસરોની સંખ્યા અને કદ છે એ પુષ્પે પુષ્પે વિવિધ પ્રકારના હોઈ શકે। તો આપણે અહીંયા પુકેસરની પ્રાથમિક રચના, સંખ્યા અને કદની ચર્ચા કરી। વિદ્યાર્થી મિત્રો, હવે પુકેસરમાં આપણે પરાગાશય અને એની રચનાની વાત કરીએ, કારણ કે આપણે હમણાં જ વાત કરી કે પુકેસરમાં બે ભાગ હોય, તંતુ અને પરાગાશય। એમાંથી પરાગાશય છે એ પરાગરજ ઉત્પન્ન કરે, તો આપણે પહેલા પરાગાશયની રચનાને સમજીએ। તો પરાગાશય છે એ દ્વિખંડીય હોય,
तो जो અહીંયા આપણે એક પરાગાશયનો આડો છેદ લીધો છે તો પરાગાશય છે એ દ્વિખંડીય છે એક ખંડ આ બાજુનો અને બીજો ખંડ અહીંથી આમ તો અહીંથી પરાગાશયને આપણે બે ખંડો ગણાવી શકીએ એક ખંડ અને બીજો ખંડ અને દરેક ખંડમાં બે બે કોટરો આવેલા હોય આ એક કોટર આ બીજો કોટર એવી જ રીતે આ ખંડમાં પણ एक कोटर आने अभी जुकोटर तो सर्वाले आपने कही सके परागाशय छे द्विखंडीय आने चतुकोटर ये इतने चार कोटरों युक्त हो ओके आ परागाशय नी अंदर आवेला आ चारे कोटरों छे ने आपने कही सु लघु बीजाणु धानी પરાગાશયની અંદર આમ ચારેય કોટરોમાં લઘુ બીજાણુ ધાની હોય અને આગળ જતા એ લઘુ બીજાણુ ધાનીમાં પરાગ રજ ઉત્પન્ન થાય તો આપણે એને કહીશું પરાગ કોટરો એટલે લઘુ બીજાણુ ધાનીઓમાં પરાગ રજ ઉત્પન્ન થઈ જશે પછી એને આપણે નામ બદલીને કહીશું પરાગ કોટરો હવે સામાન્ય રીતે આ જે ખાંચ છે એ છે સ્ફોટન રેખા સ્ફોટન થવું એટલે તૂટવું ઘણા ફળ જુઓ દાખલા તરીકે કપાસનું ફળ છે એ પાકે ત્યારે તૂટી જાય તો આમ જે તૂટે એને કહેવાય સ્ફોટન તો એવી જ રીતે પરાગાશય છે એ પણ પરિપક્વ થાય તો આ જે ઊભી રેખા અહીંયા ખાંચ છે વચ્ચે ત્યાંથી સામાન્ય રીતે એ સ્ફોટન પામતું હોય અને પરાગાશયનું સ્ફોટન થાય તો એમાંથી પરાગરજ બહાર આવતી હોય તો આ એક લાક્ષણિક પરાગાશયની રચના આપણે આડા છેદમાં જોઈ કે એમાં બે ખંડો હોય અને દરેક ખંડમાં બે બે કોટરો હોય એટલે કે પરાગાશય છે દ્વિખંડીય અને ચતુકોટરી હોય અને આ ચારેય કોટરોની અંદર લઘુ બીજાણુ ધાનીઓ હોય અને લઘુ બીજાણુ ધાનીઓની અંદર આગળ જતા પરાગરજ ઉત્પન્ન થશે આપણે પરાગાશયની રચનાની વાત કરતા હતા કે પરાગાશય છે એ દ્વિખંડીય અને ચતુકોટરી હોય એના ચારેય કોટરોમાં લઘુ બીજાણુ ધાનીઓ આવેલી હોય હવે આપણે એની થોડીક વિસ્તારથી રચના જોઈએ લઘુ બીજાણુ ધાનીની રચના જોઈએ તો એક આટલા ભાગને હું અહીંયા મોટો કરું આ પરાગાશયનો આડો છેદ છે એના એક હિસ્સાને આપણે મોટો કરીએ તો કઈક રચના આપણને આવી દેખાશે तो सौथी बाहर तरफ आ अधिस्तर छे સૌથી બહારના સ્તરને આપણે કહીશું અધિસ્તર એની અંદર તરફ જે સ્તર આવેલું છે એને કહીશું સ્ફોટિસ્તર અથવા તો એન્ડોથીસિયમ અધિસ્તરની નીચેની તરફનું જે કોષોનું સ્તર છે એ સ્ફોટિસ્તર અથવા તો એન્ડોથીસિયમ જે તંતુમય સ્તર છે
એન્ડોથેલિયમની અંદરની તરફના સ્તરો છે એને કહેશું મધ્ય સ્તર. ત્રીજું સ્તર છે મધ્ય સ્તર. અને મધ્ય સ્તર થી અંદર તરફ ચોથું જે સ્તર આવેલું હોય એ છે ટેપેટમ અથવા પોષક સ્તર. લઘુબીજાણુ ધાની છે ચાર સ્તરો થી ઘેરાયેલી હોય. દરેકના કાર્યોની વાત કરો તો સામાન્ય રીતે અધિસ્તર છે એ રક્ષણાત્મક છે, સ્ફોટી સ્તર છે એ તંતુમય છે, અને નામ પ્રમાણે જ એ સ્ફોટન એટલે કે પરાગાશયને તૂટવામાં મદદરૂપ થાય એટલે જેનું નામ આપ્યું છે સ્ફોટી સ્તર. મધ્ય સ્તર છે એ પણ રક્ષણાત્મક છે અને પોષક સ્તર એ પણ નામ પ્રમાણે જ અહીંયા લઘુબીજાણુ ધાનીમાં જે પરાગરજનો વિકાસ થાય એને પોષણ આપે. તો આમ ખાસ ચાર સ્તરો છે, અધિસ્તર, સ્ફોટી સ્તર, મધ્ય સ્તર અને પોષક સ્તર. એમાંથી સ્ફોટી સ્તર છે પરાગાશયના સ્ફોટનમાં મદદરૂપ થાય અને પોષક સ્તર વિકાસ પામતી પરાગરજને પોષણ આપે, અને એટલે પોષક સ્તરના કોષો છે એ જીવરસથી ભરપૂર હોય અને એનું વિભાજન થાય તો ઘણીવાર એ દ્વિકોષ કેન્દ્રી કે બહુકોષ કેન્દ્રી પણ બની જતા હોય છે. ઓકે, આ ચારેય સ્તરોની વચ્ચે ઘેરાયેલ હોય લઘુ બીજાણુ ધાણી. અને લઘુ બીજાણુ ધાનીની અંદર જે પેશી છે એને કહેશું બીજાણુ જનક પેશી. તો લઘુ બીજાણુ ધાનીની અંદર જે પેશી ભરેલી છે એ પેશીને કહેશું બીજાણુ જનક પેશી. અને એ બીજાણુ જનક પેશીના જે કોષો છે એને આપણે નામ આપશું લઘુ બીજાણુ માતૃકોષો. તો જરા શબ્દો સમજો, લઘુ બીજાણુ ધાનીની અંદર જે પેશી છે એને કહેશું બીજાણુ જનક પેશી, અને આ બીજાણુ જનક પેશીના દરેક કોષને આપણે કહેશું લઘુ બીજાણુ માતૃકોષ, અને પછી એ લઘુ બીજાણુ માતૃકોષોનું અર્ધીકરણ થઈ અને અહીંયા
પરાગરજ ઉત્પન્ન થશે ઓકે હવે આ બીજાણુજનક પેશીના કોષો એટલે કે લઘુ બીજાણુ માત્ર કોષો છે એ સમજાત હોય એટલે કે બધા એક જ સરખી રચના અને એક જ સમાન વિકાસ ધરાવતા હોય જેથી કરીને આ બધાનું એક સાથે અર્ધીકરણ થઈ અને બધા લઘુ બીજાણુ માત્ર કોષોમાંથી એક સાથે જ પરાગરજ ઉત્પન્ન થાય માટે જ આપણે એને સિન્ક્રોનાઇઝ કે સમરૂપ કીધા તો ફરી એકવાર જોઈ લો પરાગાશયની એક્યુલ રચના કેવી છે તો કે એમાં સૌથી બહાર હોય અધિસ્તર એની અંદર તરફ સ્ફોટી સ્તર એની અંદર તરફ મધ્ય સ્તર અને સૌથી અંદર પોષક સ્તર હોય તો આમ પરાગાશયમાં લઘુ બીજાણુ ધાનીની ફરતે ચાર સ્તરો આવેલા હોય અને એ ચારેય સ્તરોની વચ્ચે ચાર લઘુ બીજાણુ ધાનીઓ હોય લઘુ બીજાણુ ધાનીમાં જે પેશી છે એને કહેશું બીજાણુ જનક પેશી અને બીજાણુ જનક પેશીના કોષોને કહેશું લઘુ બીજાણુ માતૃ કોષો તો આજે આપણે આટલી રચના જોઈ આવતા લેક્ચરમાં આપણે આ લઘુ બીજાણુ માતૃ કોષોમાંથી કેવી રીતે લઘુ બીજાણુ એટલે પરાગરજ ઉત્પન્ન થાય અને પછી એ પરાગરજમાંથી કેવી રીતે નરજન્યુ ઉત્પન્ન થાય એની ચર્ચા કરશું તો આ જે ક્રમ આપ્યો છે એના જે સ્ટેપ છે એને બરાબર યાદ રાખજો આજે આપણે લઘુ બીજાણુ માતૃ કોષો સુધી જોયું આવતા વખતે ત્યાંથી આગળ પરાગરજની ઉત્પત્તિ અને આગળ નરજન્યુની ઉત્પત્તિ જોઈશું દોસ્તો તો આજે આપણે પુષ્પ અને એના વિશે પ્રાથમિક ખ્યાલ મેળવો પુકેસરની રચના અને પરાગાશયની રચના જોઈ આઈ હોપ કે તમને સારી રીતે સમજાયું હશે આવતા લેક્ચરમાં આગળની બાબતો સાથે ફરી મળીશું ત્યાં સુધી વ્યસ્ત રહો મસ્ત રહો અને ભણતા રહો